मित्रों भविष्य दर्शन कार्यक्रम में आप सौनो मारा तरफ थी समग्र भविष्य दर्शन टीम ने तरफ थी सुप्रभात। आप सौनो दिवस आज नो सारो जाए तेनी साथे आ कार्यक्रम की शुरुआत करिए छे। आज 9 सप्टेम्बर ने गुरुवार नो दिवस छे। आज नो पंचांग शू छे, दिन विशेष आज शू छे, खास आज जे लोगों नो जन्मदिवस अथवा तो जेमनी लग्न तारीख के तिथि छे, आखो वर्ष आवनारु तेमना माटे केवुं रहेवानुं छे ते जाणीशुं अने साथे साथे ज 12 राशिनुं दैनिक राशिफळ पण जाणीशुं। आजे कोई सारू कार्य करवा मांगता हो तो ते माटेनो शुभ समय, शुभ कलर, शुभांक, दरेक दिशामां माहितगार थईशुं। आ कार्यक्रमनी शुरुआत करीए छीए। ज्योतिष आचार्य મુકુંદભાઈ પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે, સ્વાગત તેઓનું કરીએ। મુકુંદભાઈ ખૂબ ખૂબ સ્વાગત, સુપ્રભાત, ધન્યવાદ। મુકુંદભાઈ શરૂઆત પંચાંગ થી કરવી છે। યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે વાલા। સર્વ દર્શક મિત્રોને સુપ્રભાતમ, સાથે સાથે જય ગણેશ। दर्शक मित्रों, एक यात्रा की बस जती थी। यात्रा की बस की अंदर घना बधा यात्रिको बिराजमान था। यात्रिको बिराजमान होवाना लीधे वीजड़ी ना कड़ाका भड़ाका साथे वीजड़ी पोते कड़की रही थी। ए समय गाळा दरमियान वीजड़ी बस पर पड़वानी बीके ड्राइवर पोते एम कहे कि आजे नक्की कोई व्यक्ति नु मृत्यु छुपायेलू छे, जेना हिसाबे वीजड़ी आटली बधी कड़ाका भड़ाका साथे वरसी रही छे। तरत ज थोड़ोक समय गयो एटले ड्राइवरे कीधु कि एक पछी एक बधा लोको नीचे उतरी जाओ, नक्की कोई व्यक्ति नु मृत्यु छे। एक पछी एक बधा एवी रीते लोको नीचे उतरवा लागे छे। धीमे धीमे वड़ी पछी पाछा बधा बसो, बधा व्यक्तिओ जे होय छे, आ बधा व्यक्तिओने एक जाड़वानी जाड़वाथी थोड़े दूर राखवामां आवे छे। एक व्यक्ति पोते जाड़वानी नजीक में जाए छे, ने जे भेगो ए व्यक्ति जाड़वानी नजीक में जाए छे, तरत ज वीजड़ी पड़े छे अने बधा व्यक्तिओ भस्मीभूत थई जाए छे। तो दर्शक मित्रों, ए व्यक्तिना लीधे आ बधा व्यक्तिनुं जीवन बचेलुं हतुं। एटले जीवननी अंदर संकट परेशानी आवती होय छे, परंतु कया व्यक्तिना लीधे आपणे परेशानीमांथी ए तकलीफमांथी बची शकीए छीए कंई नक्की नथी होतुं। एटले आपणी साथे रहेला दरेक व्यक्तिनो आपणे आदर सत्कार करवो जोईए। दरेक व्यक्ति छे, दरेक व्यक्तिनी आपणे प्रशंसा करवी जोईए, कारण के अत्यारे आपणे जे स्टेज उपर पहोंच्या छीए ए स्टेज आपणने आपणा जे व्यक्तिओ आपणी साथे जोडायेला छे तेना द्वारा प्राप्त थतुं होय। एटले सौनो साथ सौनो विकास, आवा सुंदर सुविचार साथे करी आपणे कार्यक्रमनी शरूआत लई आजनो पंचांग। दर्शक मित्रों, आजना पंचांगनी जो वात करवामां आवे तो तारीख 9/9/2021 नो आजे दिवस छे। भादरवा महिनानी शुक्ल पक्षनी आजना दिवसनी अंदर तिथिनी जो वात करवामां आवे तो आजे तृतीया एटले के त्रीजनी तिथि बनी रही छे। हस्त नामनुं नक्षत्र बपोरे 2:29 सुधी रहेशे ने त्यारबाद चित्रा नामना नक्षत्रनो प्रारंभ थशे। शुक्ल नामनो योग रहेशे ने तैतुल नामनुं करण बपोरे 12:26 सुधी ने त्यारबाद गरज नामना करणनो प्रारंभ थशे। आजे 12 राशिओनुं भविष्य कथन जेना आधार उपर कहेवामां आवशे। ચંદ્રમાનું ભ્રમણ કન્યા રાશિની અંદર 1:26 સુધી ને ત્યારબાદ તુલા રાશિની અંદર રહેશે, એટલે રાત્રે 1:26 પછી જેનો બોન થાય, જેનો જન્મ થાય તેની રાશિ તુલા રહેશે। તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય, હર્ષમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ। મુકુંદભાઈ, જે લોકોનો આજે જન્મનો દિવસ છે અથવા તો જેમની લગ્નની તારીખ કે તિથિ છે, આખું વર્ષ કેવું રહેશે તેમના માટે? મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુર જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને। આજે જે દર્શક મિત્રોનો જન્મદિવસ છે, આવા દરેક દર્શક મિત્રોને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ, સાથે સાથે આજે જે લોકોની લગ્નની તારીખ છે આવા દરેક દર્શક મિત્રોને દાંપત્ય જીવનની અંદર મધુરતા કેળવાય, તમારા કાર્યો સિદ્ધ થાય અને સદાને માટે યશમાન અને પ્રતિષ્ઠા આપને સારા એવા પ્રાપ્ત થાય તેવી મારા તરફથી, ભવિષ્ય દર્શનની ટીમ અને વીટીવી પરિવાર તરફથી આપને ઘણી બધી શુભકામનાઓ। વાત કરી લઈએ આ વર્ષ તમારા માટે કેવું રહેશે। દર્શક મિત્રો, આ વર્ષની કુંડલી તમારા માટે લાભદાયી છે, કારણ કે ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સાથ સહકાર મળી જાય ને તો આપણે દરેક પ્રકારના કાર્યોને સિદ્ધ કરી શકીએ છીએ, દરેક પ્રકારના લાભો આપણને પ્રાપ્ત થાય છે। એવી જ રીતે આ વર્ષમાં તમને ભાગ્યનો સાથ સહકાર મળશે। મકર રાશિની અંદર શનિ મહારાજનું ભ્રમણ, વૃષભ રાશિની અંદર રાહુ મહારાજનું ભ્રમણ એ તમારા જીવનની અંદર ઓચિંતાનો નાણાકીય લાભ લઈ આવશે। જો તમે શેરબજાર સાથે જોડાયેલા છો તો તમે ક્યાંક ને ક્યાંક ગોલ્ડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો તો અવશ્ય આ વર્ષ તમારા માટે સોનામાં સુગંધ લઈને આવેલું છે। આ વર્ષની અંદર તમે તમારા ધારેલા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશો, એમાં પણ ફેબ્રુઆરી મહિનો, માર્ચ મહિનો અને એપ્રિલ મહિનો તમારા માટે ઉત્તમ લાભદાયી રહેતો જણાશે। આ વર્ષની અંદર સારા કાર્યો કરવા માટે
તમે પ્રેરિત થશો તો અવશ્ય શુભ કાર્યો દ્વારા તમને લાભ મળી શકશે। કારણ કે એક કોઠીની અંદર આપણે જ્યારે ઘઉં પહેલાના જમાનાની અંદર શું આવતું, એક કોઠી આવતી અને એ કોઠીમાં નીચેથી આપણે ઘઉં કાઢી શકતા। એવી જ રીતે તમારી પાસે ફોતરા પણ છે અને ઘઉં પણ છે, તો તમે જે કોઠીની અંદર ઘઉં નાખશો નીચેને ઉપર ફોતરા નાખશો, જે કોઠીની અંદર ફોતરા રાખશો નીચેને ઉપર ઘઉં રાખશો, તો પહેલા એમાંથી ઘઉં નીકળશે ને પહેલામાંથી નીચે ફોતરા નીકળશે। એવી રીતે પાપ અને પુણ્ય આ બંને વસ્તુ દ્વારા આપણે આપણી લાઈફને આપણે આપણા જીવનને બેલેન્સ કરી શકીએ। એટલે આ વર્ષમાં જેટલા તમે શુભ કાર્ય કરશો એટલું તમને શુભ ફળની પ્રાપ્તિ થતી જણાશે। આ વર્ષની અંદર તમારા પરિવાર સાથે તમે માંગલિક પ્રસંગોનું આયોજન કરી શકશો અને ઉત્તમ પ્રકારનો તમને લાભ મળતો જણાશે। કયો ઉપાય કરવો જોઈએ કે જેથી તમને સારા લાભો મળી શકે? આ વર્ષની અંદર જો તમારે સારો લાભ જોઈએ છે તો ભગવાન શંકરની આરાધના તમારે કરવી ઉત્તમ રહેશે। ભગવાન શિવની આરાધના તમારા જીવનની અંદર તમને સારી સફળતા આપશે, કારણ કે તમારો જે અંક છે એ મૂલાંક પૂર્ણાંક બની રહ્યો છે, 9નો અંક છે, 9 એટલે કે મંગળનો અંક। ભગવાન શિવની આરાધના આ વર્ષ દરમિયાન તમારા કાર્યોને સિદ્ધ કરી શકશે, તમારા જીવનની સફળતા લાવી શકશે અને બની શકે તો આ વર્ષની અંદર કોઈ ગરીબ વ્યક્તિને તમારે સરસ્વતી દાન દેવું અત્યંત લાભદાયી રહેશે। એટલે કે વિદ્યાનું દાન આપો, પુસ્તકોનું દાન આપો, અવશ્ય એનાથી તમારા જીવનમાં લાભ મળશે અને ઉત્તમ પ્રકારનો તમને ફાયદો પ્રાપ્ત થતો જણાશે। જય ગણેશ। ખાસ આજે દિન વિશેષની વાત કરવી છે, શું છે આજના દિવસમાં? સંજીવની બેન, દરેક દિવસ પોતાનામાં ખાસ હોય, એમાં પણ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ત્રીજ એટલે કે હરતાલિકા ત્રીજ અને એમાંય ચતુર્થી, જ્યારે ભાવિક ભક્તો હિન્દુ પરંપરાની અંદર જે આપણા મુખ્ય તહેવારો છે દિવાળી ગણીએ, નવરાત્રી ગણીએ, જ્યારે બધા રાસ ગરબા ખેલતા હોય, અને એક એવો તહેવાર છે કે જેની અંદર નાના બાળકથી લઈ અને મોટા વ્યક્તિ સુધી બધા વ્યક્તિઓ જેની આરાધના કરે છે, કોણ? ભગવાન ગણેશ। તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે બાલ ગણેશની પૂજા તમારા કાર્યની અંદર કેવી રીતે તમને સફળતા આપે। ગણપતિ મહારાજ આવતીકાલથી ગણેશ ચતુર્થીનો તહેવાર આપણે મનાવવાના છીએ। ચતુર્થીથી 14 આ 10-11 દિવસ સુધી ભગવાન ગણેશની આપણે આરાધના કરવા છીએ અને આજ ભગવાન ગણેશ તમારા મનની મનોકામનાઓને પરિપૂર્ણ કરી શકે। દરેક વસ્તુ પોઝિટિવ પણ હોય અને નેગેટિવ પણ હોય। હવે સ્વાભાવિક, અમુક વસ્તુ આપણે ગણપતિ ઉપર ચડાવીએ, અમુક વસ્તુ આપણે ગણપતિ દાદાને અર્પણ કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં તકલીફ આવી શકે છે। જે ગણપતિ દાદા એ વિઘ્ન વિનાયક દેવ છે, વિઘ્ન આપણા ઉપર એટલે કે ક્યાંક જે વિઘ્નને હરે છે એ વિઘ્ન આપણને આપી પણ શકે છે, તો આવી વસ્તુ ન થાય એના માટે કઈ પરેજી રાખવી જોઈએ, કયા મુહૂર્તની અંદર તમે ભગવાન ગણેશની સ્થાપના કરી શકશો અને ભગવાન ગણપતિની સ્થાપનાની અંદર કયા પ્રકારની સાવધાની રાખવી ને કેવી રીતે તમારે કયા ઉપાયો કરવા જોઈએ, આ દરેક વસ્તુ ઉપર આગળ આપણે ચર્ચા કરીએ। દર્શક મિત્રો, વાત આપણે વિઘ્ન વિનાયકની કરીએ છીએ। ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ, જેને ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે, ગણેશ ચતુર્થીનું વિશેષ પ્રકારનું મહત્વ છે। ભગવાન વિઘ્ન વિનાયક દરેક પ્રકારના વિઘ્નોને હરે છે। વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય, જે વિઘ્નને હરે છે લાંબા આયુષ્યનું વરદાન આપે છે, રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે અને જેની આરાધના કરવાથી આપણા દરેક પ્રકારના કાર્યો સિદ્ધ થાય છે, એવા ભગવાન વિઘ્ન વિનાયકની ઉપાસના આવતીકાલથી ચાલુ થશે। અરે, નાનકડું એવું બાળક હોય ને તો એ બાળક પણ પોતાના ઘરની અંદર ભાવ ભક્તિપૂર્ણ જ્યારે ભગવાન ગણેશને બોલાવે છે અને જ્યારે વિદાય કરવાનો વારો આવે ને તો એના આંખમાંથી અશ્રુઓ વહી જાય છે। કેમ? કે એના પોતાના ઘરના સભ્યની જેમ ભગવાન ગણેશને પોતે પૂજા કરી હોય છે ને એ ત્યારબાદ જ્યારે વિદાયનો વારો આવે ને ત્યારે એની આંખમાંથી આંસુ નીકળે છે। તો દર્શક મિત્રો, આ ચતુર્થીથી 14 સુધીનો દિવસ એ ઉત્તમ દિવસ છે। આ દિવસની અંદર ભગવાન ગણેશની આપણે આરાધના કરવી જોઈએ। ભગવાન ગણેશ એ વિઘ્ન વિનાયક છે, તમારી જેવી મનોકામના છે એ મનોકામનાને પરિપૂર્ણ કરવા માટે 11 દિવસનો એવો સમય હોય છે કે એ સમયની અંદર જો તમે એ પ્રકારના કાર્ય કરો તો અવશ્ય ભગવદ કૃપાથી તમને સારી સફળતા મળી શકે। દરેક દેવતા અલગ અલગ ગ્રહો સાથે સંબંધ રાખે છે। ભગવાન વિઘ્ન વિનાયકની પૂજા કરવાથી તમારો બુધ ગ્રહ પણ મજબૂત થાય છે, બુદ્ધિનું વરદાન મળે છે, યાદશક્તિનું વરદાન તમને પ્રાપ્ત થાય છે, તમારા જીવનમાં સ્થિરતા આવે છે। કારણ કે આપણે પૈસા આવે છે, વયા જાય છે, જીવનમાં સ્થિરતા નથી રહેતી, તો આ બધી વસ્તુઓ આપણને ભગવાન ગણેશની આરાધનાથી સ્થિરતા પ્રાપ્ત કરાવે છે। દર્શક મિત્રો, ભગવાન ગણેશની જે ગણેશ ચતુર્થી છે, આવતીકાલે એટલે કે સવારે આપણે ખાસ કરીને ભગવાન ગણેશજીના સ્થાપન પૂજા અને એમની ઉપાસના કરવી જોઈએ। કાલ રાત્રિના 9:26 સુધી
गणेश चतुर्थी नो पवित्र पावन दिवस छे, एटले के आ समयगाळा दरमियान जो आपणा घरनी अंदर भगवान गणेशनी स्थापना करवामां आवे तो भगवान गणेश आपणा दरेक प्रकारना विघ्नोने दूर करे छे ने आपणा कार्योने सिद्ध करे छे। एक वर्ष, त्रण वर्ष, पांच वर्ष, सात वर्ष, नौ वर्ष आवी रीते तमे एकी संख्यानी अंदर भगवान गणेशनी आराधना करी शको, तमारा घरनी अंदर, तमारा ऑफिसनी अंदर तमे भगवान गणेशने बिराजमान करी शको। दर्शक मित्रों, पेला भगवान गणेश नी आराधना मा आपणे कया प्रकारनी सावचेती राखीए ए वात जाणीशुं, त्यारबाद भगवान गणेश नी आराधना केवी रीते करवी जोईए ए जोईशुं, तमारी मनोकामनाओ केवी रीते परिपूर्ण थशे एना माटे शुं करवुं जोईए ए पण जोईशुं। तो पहेलम वेला कई सावधानी राखवी जोईए दर्शक मित्रो, आवतीकाले ज्यारे तमे भगवान गणेश नी स्थापना करो त्यारे भगवान गणेश नी स्थापना करता समये भगवान गणेश ने तमे ज्यारे बिराजमान करो तो हमेशा पूर्व दिशा अथवा उत्तर दिशा नी अंदर भगवान गणेश ने तमारे बिराजमान करवा जोईए। तमे पश्चिम अथवा दक्षिण दिशा नी अंदर जो भगवान गणेश ने बिराजमान करो तो तकलीफ आवी शके छे, समस्या क्रिएट थई शके छे, माटे पूर्व अने उत्तर दिशा नी अंदर भगवान गणेश ने तमारे बिराजमान करवा जोईए। बीजा नंबर नी अंदर शुं करवानुं, क्यारे भगवान गणेश ने तुलसी चढ़ता नथी, कारण के तुलसी माता भगवान गणेश ज्यारे तपश्चर्या नी अंदर मंत्रमुग्ध हता त्यारे एवी वार्ता छे, एवो शास्त्रो नी अंदर पुराणो नी अंदर उल्लेख कर्यो के त्यारे तुलसी माता लग्नना प्रस्तावनी वात करे छे ने गणपति दादा ए लग्नना प्रस्तावने ठुकरावी दे छे ने त्यार बाद गणपति ने बे पत्नी नू जेने श्राप आपवामां आव्यो छे ने त्या भगवान जे गणपति छे ए तुलसी माता ने राक्षस साथे लग्न थाय परंतु माफी मांगे छे, एटला माटे विष्णुना चरणनी अंदर रहे, आवी एक वार्ता प्रचलित छे। तो ए दृष्टिए जोवा जता गणपति ने क्यारे तमारे तुलसी न चढ़ावी जोईए, एटले के ज्यारे तमे भगवान गणेशनी आराधना चतुर्थी थी चौदस सुधी करो तो ए समयगाळामां क्यारे पण तमारे भगवान गणेशने तुलसी चढ़ावाना नथी। दुर्वा केता द्रोकड केता धरो अवश्य भगवान गणेशने अर्पण करवो जोईए। घणा लोको भगवान गणेशनी ज्यारे आपणे पूजा करता होईए त्यारे अखंड दीप नारायण राखवामां आवे छे। आ अखंड दीप नारायण भगवानની સમક્ષ જ્યારે તમે ગાયના ઘીનો દીવો કરો તો એ દીવો બુજાઈ ન જાય તેની તકેદારી રાખવી પણ તમારે બહુ જ જરૂરી છે। ભગવાન ગણેશની આરાધનાની અંદર સવાર અને સાંજ આ બંને સમય તમારે પૂજા કરવી જોઈએ, આરાધના કરવી જોઈએ, આરતી કરવી જોઈએ અને ભગવાન મોદક પ્રિય એટલે કે ભગવાન ગણેશને લાડુ પ્રિય છે એટલે અવશ્ય ભગવાન ગણેશને આપણે લાડુ કેતા મોદક અર્પણ કરવા જોઈએ। આ 11 દિવસની અંદર ક્યારેય પણ તમે સત્યનારાયણ ભગવાન ની કથા કરી શકો છો, ભગવાન વિષ્ણુ નો ગણેશ, ભગવાન ગણપતિ નો ગણેશ યાગ કરી શકો છો। આવી વસ્તુઓ કરવાથી તમારા કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને તમને ઉત્તમ પ્રકારનું વરદાન મળે છે। વાત ક્યારે તમારે ગણેશ સ્થાપના કરવી, દર્શક મિત્રો આમ તો ચોઘડિયાની જો વાત કરવામાં આવે તો અલગ અલગ ચોઘડિયાની અંદર આપણે ભગવાન ગણેશની આરાધના જેમાં સારા ચોઘડિયા હોય, શુભ હોય, લાભ હોય, અમૃત હોય, ચલ હોય, આવા ચોઘડિયાની અંદર આપણે ભગવાન ગણેશની આરાધના કરતા હોઈએ છીએ। પરંતુ ભગવાન ગણેશની આરાધનામાં તમારે એક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે રાહુકાલમાં ક્યારેય ભગવાન ગણેશની પૂજા એટલે કે સ્થાપના તમારે કરવાની નથી। જો રાહુકાલની અંદર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે તો સમસ્યા ઉત્પન્ન થાય છે અને કાર્યોની અંદર વિઘ્ન આવે છે। જેવી રીતે આપણે ગોરબાપા પાસે લગ્નનું મુહૂર્ત જોડાવીએ, એમાં હસ્તમેળાપનું મુહૂર્ત જોડાવીએ અને હસ્તમેળાપના સમયે જો મંગળ દોષ આવતો હોય તો દાંપત્ય જીવનમાં તકલીફ આવે, એવી જ રીતે રાહુકાલમાં ક્યારેય પણ ભગવાન ગણેશની તમારે સ્થાપના ન કરવી જોઈએ। તો ક્યારે તમે ભગવાન ગણેશની સ્થાપના કરશો, કેવી રીતે પૂજા કરશો અને તમારી મનોકામના માટે કયા મંત્રોનો જપ કરશો એ વિષય ઉપર આગળ આપણે ચર્ચા કરતા રહીશું। જય ગણેશ। મુકુંદભાઈ, હવે આજનો શુભાંક, શુભ કલર અને શુભ સમય જાણવો છે। દર્શક મિત્રો, આજના અંકની જો વાત કરવામાં આવે તો આજનો અંક એટલે કે 9નો અંક બની રહ્યો છે। નવ અંક તમારા માટે લાભદાયી છે। 9 અંકનો જેટલો રૂપિયો જેટલો ઉપયોગ કરવામાં આવે એટલો તમને સારો લાભ મળી શકે। ત્યારબાદ કરવામાં વાત કરવામાં આવે તો આજ આજના દિવસની અંદર તમારે કલર કયો તમારા માટે શુભ રહેશે, આજે પીળો અને વાદળી કલર તમારા માટે ઉત્તમ છે। પીળો અને વાદળી કલર તમને અવશ્ય લાભદાયી રહેશે આજના સમયની અંદર, આજના દિવસની અંદર। શુભ સમયની જો વાત કરવામાં આવે કયો સમય તમારા માટે હિતાવહ છે, આજે સમયની જો વાત કરીએ તો આજના દિવસની અંદર બપોરે 12:31 થી 1:16 સુધીનો સમય તમારા માટે ઉત્તમ છે। રાહુકાલની વાત કરવામાં આવે, રાહુકાલનો સમય આજના દિવસની અંદર બપોરે 2:17 થી સાંજે 3:41 સુધી રહેશે, એટલે કે આ સમયમાં આપે યાત્રા પ્રવાસ ન કરવા તમારા માટે લાભદાયી છે।
વાત દર્શક મિત્રો આપણે શુભ દિશાની કરીએ, શુભ દિશાની જો વાત કરવામાં આવે તો આજે પૂર્વ દિશા તમારા માટે લાભદાયી છે અને અશુભ દિશાની જો આજે વાત કરીએ તો આજના દિવસની અંદર અશુભ દિશા તમારા માટે બની રહી છે દક્ષિણ અને અગ્નિ। વાત દર્શક મિત્રો રાશિ ઘાતની કરીએ, 12 રાશિ અને 27 નક્ષત્રની અંદર ખાસ કરીને આજના દિવસની અંદર વાણીમાં વર્તનમાં સંયમ રાખવા જેવી રાશિ હોય તો તુલા અને કુંભ, આ બે રાશિવાળા જાતકોએ વાણી અને વર્તનમાં સંયમ રાખવો બહુ જ જરૂરી છે। આમ તો દર્શક મિત્રો બપોરે અભિજીત મુહૂર્તની અંદર ગણપતિની સ્થાપના કરવામાં આવે તો પણ એ ઉત્તમ છે, છતાં પણ કયા કયા મુહૂર્તો તમને ગણપતિ સ્થાપનાની અંદર લાભ અપાવી શકશે અને તમારા કાર્યો સિદ્ધ કરી શકશે એ વિષય ઉપર આગળ આપણે ચર્ચા કરતા રહીશું। જય ગણેશ। આગળ વધીએ અને મુકુંદભાઈ સાથે સૌથી પહેલી જે બે રાશિ છે મેષ અને વૃષભ, આ બે રાશિના જાતકોનો દિવસ આજે કેવો પસાર થશે તે દિશામાં માહિતગાર થઈએ મુકુંદભાઈ। દર્શક મિત્રો વાત કરી રહ્યા છીએ 12 રાશિ અને 27 નક્ષત્રમાં પહેલી બે રાશિ ઉપર કેવી અસર થશે, પરંતુ એ પહેલા ગણેશ સ્થાપના માટેના મુહૂર્ત લખી લેશો। દર્શક મિત્રો 10 સપ્ટેમ્બર 2021 ભગવાન ગણેશજીનો ઉત્સવ છે, એટલે આ સમયગાળા દરમિયાન જો તમારે ભગવાન ગણેશની સ્થાપના કરવી છે તો સવારે 6:33 થી 8:06 ચલ ચોઘડિયું છે, એટલે આપણે પહેલા ચોઘડિયાની વાત કરીએ પછી હું સારા મુહૂર્તની વાત કરીશ, ત્યારબાદ 8:06 થી 9:39 એટલે કે લાભ ચોઘડિયું આવી રહ્યું છે, અમૃત ચોઘડિયું 9:39 થી 11:12 સુધી છે, બપોરે 12:45 થી 2:18 સુધી શુભ છે, અને ત્યારબાદ સાંજે 5:24 થી 6:57 સુધી ચલ ચોઘડિયું ચાલી રહ્યું છે। પરંતુ વૃશ્ચિક લગ્ન છે એ બપોરના સમયગાળાની અંદર છે અને બપોરનો સમયગાળાની અંદર અભિજીત મુહૂર્ત એટલે કે ખાસ કરીને 11:30 થી 1 વાગ્યા સુધીનો સમય છે, ભલે ત્યારે ચોઘડિયું કાલ છે પરંતુ આ સમયગાળો એ અભિજીત મુહૂર્તનો છે, આ સમયગાળામાં પણ ભગવાનની સ્થાપના કરવામાં આવે તો ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે। વાત મેષ રાશિની કરીએ, મેષના અક્ષર જે અલહી જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, આવા મેષ રાશિ વાળા જાતકોએ દૈનિક વ્યવહારની અંદર મુશ્કેલી તમને રહેતી જણાશે, તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશો, ખાસ કરીને આજના દિવસની અંદર તમારે અગત્યના કામકાજની અંદર સાવધાની રાખવી બહુ જ જરૂરી છે। આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધના કરવા માટે તમારે માટે ઉત્તમ દિવસ છે, આજે કારણ વગરની ચિંતાથી તમારે દૂર રહેવું જરૂરી છે। કયો ઉપાય કરવો જોઈએ, ભગવાન શંકરને આજે બની શકે તો તમે ભગવાન શિવના મંત્રનો જપ કરો, એનાથી પણ તમને સારો લાભ મળી શકશે। વાત વૃષભ રાશિની કરીએ, વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા વૃષભ રાશિવાળા જાતકો માટે સામાજિક કાર્યની અંદર તમને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાશે, તમે તમારા પારિવારિક પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહેશે, પરિવાર સાથે તમે આનંદ અને હર્ષ મનાવી શકશો અને ઉત્તમ પ્રકારનો તમે લાભ મેળવી શકશો। સંતાનોના પ્રશ્નની અંદર ઘણી બધી ચિંતાઓ રહી શકે છે પરંતુ આ ચિંતાઓને દૂર કરવી તમારે જરૂરી છે, શું કરવું જોઈએ, બાલ ગણેશની પૂજા કરો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે। દર્શક મિત્રો ભગવાન ગણેશની આરાધના કરવા માટે આપણે આપણા 9 ગ્રહોને બલવાન કરી શકીએ છીએ, ભગવાન ગણેશની સ્થાપના દ્વારા અવશ્ય કાર્ય સિદ્ધ કરી શકીએ। આમ તો આપણે ગણપતિની મૂર્તિ બજારમાંથી લઈ આવતા હોઈએ છીએ, નદીની અંદર પધરાવતા હોઈએ છીએ, પરંતુ એનાથી આપણી જે ખાસ કરીને પ્રકૃતિ છે આ પ્રકૃતિની અંદર થોડી અસર થતી હોય છે, તો તમે તમારા ઘરની અંદર મૂર્તિ બનાવી અને 9 ગ્રહોને પણ તમે બલવાન કરી શકો। કેવી રીતે, ઘઉંનો લોટ છે સૂર્યનું પ્રતીક ગણવામાં આવે છે એટલે ઘઉંનો લોટ તમારે લેવાનો, એમાં તમારે ગંગાજલ પધરાવવાનું, ગંગાજલ છે ચંદ્રનું પ્રતીક છે એટલે કે સૂર્ય તમને યશ માન અને પ્રતિષ્ઠા આપશે, ચંદ્ર તમારા મનને સ્થિર કરશે, મસૂરની તમારે દાળ લેવાની, મસૂરની દાળ લઈ અને ખાસ કરીને ભગવાન ગણેશ છે ભગવાન ગણેશના કાન છે એ જગ્યાએ તમારે લગાડવાની, જેનાથી તમને શૂરવીરતાનું વરદાન પ્રાપ્ત થશે। ત્યારબાદ તમારે હળદર લેવાની, એ હળદર તમારે ઘઉંના લોટની અંદર પધરાવવાની, જે તમારો ગુરુ બળવાન કરશે, જે તમારું કોન્ફિડન્સ લેવલ વધારશે, તમારા કાર્યોને સિદ્ધ કરશે અને તમારી દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન આપશે। એમાં થોડુંક શુક્ર માટે તમારે ઘી પધરાવવાનું, જે તમને સુખનો આનંદનો અનુભવ કરાવડાવશે, સુખ અને આનંદ મળી જાય તો દરેક પ્રકારના કાર્યો સિદ્ધ થઈ શકે। શનિ માટે તમારે કાળા કલરના લવિંગ લેવાના અને કેતુ માટે તમારે કાળા અને સફેદ તલ લેવાના, રાહુ માટે તમારે અડદ લેવાના અને બુધને બલવાન કરવા માટે તમારે ખાસ કરી અને તમારે ધાણા ભાજી લેવાના અથવા તો મગ લેવાના, એના દ્વારા તમારી જે ભગવાન ગણેશ છે એની તમે મૂર્તિ સ્થાપિત કરો, બાજુમાં ગણપતિ મહારાજની બાજુમાં એક નાનકડો એવો ઉંદર પણ બનાવડાવો, અવશ્ય તમે આ મૂર્તિની પૂજા કરશો અને આ મૂર્તિની પૂજા પરિપૂર્ણ થઈ ગયા બાદ 11 દિવસ પછી આ મૂર્તિને તમારા ઘરની અંદર જ તમે વિસર્જિત કરી શકશો, તમારા 9 ગ્રહો બલવાન થશે ને સારો લાભ મળતો જણાશે। જય ગણેશ। મુકુંદભાઈ કોલર જોડાઈ ગયા છે રાજકોટથી, જ્યોતિબેન એમને સાંભળીએ। હેલો, હેલો, હા જી,
મારા ભાઈના બાબા વિશે સવાલ છે. જણાવો. હા, એની જન્મ તારીખ છે 16/7/2011. 16/7 કે 5 બેન? 7/7. ઓકે, 2011. સમય? સમય બપોરે 3:10. અને સ્થળ રાજકોટ. રાજકોટ. શું પ્રશ્ન હતો? હવે એમના અભ્યાસ વિશે અને આગળનું ફ્યુચર કેવું રહેશે. અને અત્યારે એને કફનો ને એનો બહુ પ્રોબ્લેમ છે નાનેથી, એટલે વારે ઘડીએ બીમાર પડી જાય છે. ઓકે, હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ છે અને બીમાર પડી જાય છે, બરોબર ને? હા, અને આગળ અભ્યાસમાં કેવું છે? ચલો જોઈ લઈએ બેન. હવે આમના જન્માક્ષરની વાત કરવામાં આવે તો આમના જન્માક્ષરની અંદર વૃશ્ચિક લગ્નની કુંડલીની અંદર રાહુ મહારાજ છે. વૃશ્ચિકમાં રાહુ હોય એટલે જીવનમાં અપડાઉન ક્રિએટ કરાવડાવે, નેગેટિવ એનર્જીનું પ્રમાણ ક્રિએટ કરાવડાવે. આવા વ્યક્તિને અમુક સમયે એકલું રહેવું પણ વધારે ગમે, ક્યારેક ગુસ્સાનું પ્રમાણ પણ આવા વ્યક્તિઓને વધારે હોય. સાતમા સ્થાનમાં મંગળ કેતુ છે. હવે તમે વાત કરી કે સ્વાસ્થ્યને લગતી સમસ્યા છે, તો ઓલરેડી છઠ્ઠા સ્થાનમાં ગુરુ મહારાજ છે. પાચન તંત્રને લગતી સમસ્યા ઉત્પન્ન કરાવડાવે, એટલે કે પેટને લગતી સમસ્યા ઉત્પન્ન કરાવે. સૂર્યનો ખાડે બેઠો છે, જેના લીધે હાડકાને લગતી સમસ્યાઓ ક્રિએટ કરાવડાવે. શું ઉપાય કરવો કે જેથી એને સારો લાભ મળે? મકર રાશિનો ચંદ્ર છે, મન જે માનસિક સમસ્યાઓ ક્રિએટ થાય છે, મેન્ટલી ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય છે, તેના માટે શું કરવું જોઈએ? પહેલા તો ગળામાં એક ચાંદીનો ચોરસ ટુકડો ધારણ કરવો જોઈએ, જેનાથી સારો લાભ મળી શકે. બની શકે તો બે કેળા અને ગોળ દર મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે અર્પણ કરવા જોઈએ, એનાથી પણ સારો ફાયદો થઈ શકે. 10 અંધ વ્યક્તિને શનિવારના દિવસે ભોજન કરાવવું, એ પણ એમના જીવનમાં સારી સફળતા આપી શકશે. જય ગણેશ. એક કોલર જૂનાગઢથી ગીતાબેન છે, એમને પણ સાંભળીએ. હેલો. હેલો. હા ગીતાબેન. જૂનાગઢ. શું પ્રશ્ન હતો? એટલે મારો બાબો છે ને એક છોકરીના પ્રેમમાં છે, હવે માનતો નથી, મારે એ કરવા દેવું નથી, કારણ કે છોકરીને આખા શરીરે કોટ છે. અને બાકી એને મૂળક સ્ત્રોતની વિધિ મેં કરાવેલી છે અને કામ ધંધો અત્યારે કઈ કરતો નથી. ચલો હવે આપણે વાત કરીએ એમના જન્માક્ષરની. મકર લગ્નની કુંડલીની અંદર શનિ મહારાજ પહેલા સ્થાનની અંદર છે, થોડોક જિદ્દી સ્વભાવ કરાવડાવે. ચંદ્ર શુક્ર 12મે છે, પ્રેમ કરાવડાવે. ચંદ્ર છે એ મનનો કારક ગ્રહ છે, શુક્ર એ લાગણીનો કારક ગ્રહ છે. ચંદ્ર અને શુક્ર જ્યારે આ બંને ગ્રહો સાથે આવે ત્યારે વ્યક્તિને પ્રેમ થાય છે, એટલે સ્વાભાવિક રીતે લાગણીની અંદર પ્રેમની અંદર આ સંબંધો બંધાય. હવે સપ્તમ સ્થાનમાં કર્કનો મંગળ છે, શનિની મંગળ મહારાજ ઉપર દ્રષ્ટિ છે, અમુક સમયે આનું કોન્ફિડન્સ લેવલ પણ ઘટાડી દે છે. હવે સ્વાભાવિક એમના જે નવમાંશ કુંડલી છે એમાં તુલા રાશિમાં સૂર્ય અને શુક્ર સાથે છે. બેન, પ્રેમ થવા અને પ્રેમ વિવાહના યોગો આના બની રહ્યા છે, પરંતુ શનિની દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર છે, એટલે આગળ જતા દાંપત્ય જીવન તૂટવાની પણ સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. સૂર્ય રાહુના ગ્રહણ યોગની પૂજા તો આપે કરાવી હશે, છતાં પણ જો ન કરાવી હોય તો કરાવી લેજો ને. રોજ સવારે ભગવાન સૂર્ય નારાયણને જલ ચડાવજો ને. બુધ જે આનો અસ્તનો છે, જે બુદ્ધિની અંદર તકલીફો ઉત્પન્ન કરે છે, એના માટે રોજ તુલસી પાનનું સેવન કરાવડાવજો ને. ગણપતિની આરાધના કરાવવાથી સારો લાભ મળી શકે. જય ગણેશ. મુગુનભાઈ, હવે મિથુન અને કર્ક રાશિ વિશે વાત કરીએ. વાત કરીએ મિથુનની. મિથુન કે જેના અક્ષર છે ક છ ને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આવા મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર પારિવારિક જીવન તમારું સુખમય બનતું જણાશે. આજના દિવસની અંદર તમે તમારા ધારેલા કામોને સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરશો તો સારો લાભ મળી શકે. આજે વ્યવસાયને લગતા કામકાજની અંદર પણ તમને સારો લાભ મળતો જણાય. આજના દિવસની અંદર જે મિથુન રાશિવાળા જાતકો છે, આ જાતકોને તમારા દાંપત્ય જીવનની અંદર વડીલોના આશીર્વાદ તમને મળી શકે અને તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકો. કયો ઉપાય કરવો કે જેથી તમને સારો લાભ મળી શકે? આજના દિવસની અંદર તમારે ભગવાન વિષ્ણુને તુલસીનું પાન અર્પણ કરવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જપ કરવાનો, અવશ્ય સારી સફળતા મળી શકશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે હ ને ડ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. આવા કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર આર્થિક બાબતોની અંદર તમને સારો લાભ મળતો જણાય. તમે તમારા ધારેલા કામોને સિદ્ધ કરી શકો. માનસિક ઉદ્વેગ તમારે રહેતો જણાશે. મનને લગતો ઉદ્વેગ રહ્યા રાખે ને એ ઉદ્વેગને તમારે દૂર કરવો બહુ જ જરૂરી છે. સમજદારીથી કરેલા કામ
પરિણામ અવશ્ય તમને તમારા જીવનમાં સારી સફળતા અપાવી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન શિવની આજે આરાધના કરો, ભગવાન શંકરને આજે પંચામૃતનો અભિષેક કરો, અવશ્ય તમને સારી સફળતાઓ મળતી જણાય. દર્શક મિત્રો, ભગવાન ગણેશની સ્થાપના કેવી રીતે તમારે કરવી જોઈએ? પેલા તો પૂર્વ અથવા ઉત્તર દિશાની અંદર તમારે ભગવાન ગણેશની મૂર્તિને સ્થાપિત કરવાની, લાલ કલરનું આસન બિછાવીને ભગવાન ગણેશની તમારે આરાધના કરવાની છે. સારો સંપૂર્ણ શણગાર તમારે એને કરવાનો છે. આ ગણપતિ દાદાની મૂર્તિ તમે જ્યારે ભગવાન ગણેશની સ્થાપના કરો તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે બે મૂર્તિથી વધારે ભગવાન ગણેશની મૂર્તિ ના હોવી જોઈએ. એટલે કે એક ભગવાન ગણેશની મોટી મૂર્તિ ને એક ભગવાન ગણેશની નાની મૂર્તિ. ઘણા લોકો એના ઘરની અંદર મંદિરમાં પણ ઘણા બધા ભગવાન રાખતા હોય છે, એનાથી મનમાં ચંચલિતતા આવે. એટલે જ્યારે તમે ભગવાન ગણેશની સ્થાપના કરો છો તો બે થી વધારે મૂર્તિ ન હોવી જોઈએ. ભગવાન પાસે અખંડ દીપ નારાયણ રહે તો વધારે સારું. ભગવાનની નાની ગણપતિની પૂજા તમારે વ્યવસ્થિત પંચામૃત, ગુલાબ જળ વગેરે, અત્તર વગેરે વસ્તુ દ્વારા રોજને માટે કરો તો સૌથી સારામાં સારો લાભ મળી શકે. ભગવાન ગણેશને તમારે બંને ટાઈમ ભોજન અર્પણ કરવું જોઈએ. જેવી રીતે આપણે સવારના પૂરમાં બ્રશ કરીએ એવી રીતે ભગવાનને ખાસ કરીને જે દાંતણ હોય છે એ અર્પણ કરવું જોઈએ, નાસ્તો અર્પણ કરવો જોઈએ. જેવી રીતે તમે તમારા બાળકને ટ્રીટ કરો છો એવી જ રીતે ભગવાન ગણેશના બાલ સ્વરૂપને તમારે પૂજા કરવી જોઈએ. આપણે જોઈએ છીએ કે ઘણા બધા લોકો ગણપતિની અલગ અલગ મૂર્તિઓ લઈ આવે, પરંતુ એવી મૂર્તિ લેવી જોઈએ કે જે મૂર્તિ પ્રકૃતિની અંદર પણ નુકસાન ન કરે અને તમને પણ સારી સફળતા આપી શકે. ભગવાન ગણેશના કયા મંત્રનો જપ તમને અપાવશે સફળતા, જોઈશું આપણે આગળ. જય ગણેશ. છે રાશિમંડળની આગળની બે રાશિ, સિંહ અને કન્યા, આ બે રાશિ વિશે જાણકારી મેળવીએ. મુકુંદભાઈ, કેવો રહેશે આજનો દિવસ? દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહના અક્ષર છે મને ટજ, એનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે સાધારણ કામનું તમને બંધન રહેતું જણાશે આજના દિવસની અંદર. ખાસ કરી અને સિંહ રાશિવાળા જાતકો છે, આ જાતકોએ ઉતાવળિયા કોઈ પણ પ્રકારના નિર્ણય ન લેવા તમારા માટે હિતાવહ છે. આર્થિક બાબતની અંદર થોડી ઘણી તકલીફોનો તમારે સામનો કરવો પડી શકે છે. અકારણ ચિંતા નુકસાન કરાવે આમ પણ ચિંતા ચિતા સમાન આસ્તિ. ચિંતા જીવતા મનુષ્યને બાળે છે અને ચિતા મૃત્યુ પામેલ વ્યક્તિને બાળતી હોય છે. માટે આજે તમારે ચિંતા ન કરવી તમારા માટે હિતાવહ છે. આજે શું ઉપાય કરવો જોઈએ? ભગવાન શિવની આરાધના માટે આજે ઉત્તમ દિવસ છે. માટે આજે ભગવાન શંકરની આરાધના કરશો તો અવશ્ય સારો લાભ મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આવા કન્યા રાશિવાળા જાતકોને પરિવારજનોનો સંપૂર્ણ સ્નેહ અને સહકાર મળતો જણાશે. કન્યા રાશિવાળા જાતકોને ખર્ચનું પ્રમાણ વધતું જણાશે. એટલે ખાસ કરીને પોતાના ખર્ચામાં વધારો ન આવે તે અંગે પરેજી રાખવી બહુ જ જરૂરી છે. નવું રોકાણ તમને લાભ અપાવી શકે છે. શું આજે ઉપાય કરવો? આજના દિવસની અંદર તમારા પરિવારજનો સાથે તમારે મતભેદ ન સર્જાય તે માટે તમારે જે સારા ઉપાયો થાય એવી રીતે કરી શકો. ભગવાન ગણપતિની આરાધના કરી શકો, રિદ્ધિ સિદ્ધિ સાથે તમે એની પૂજા કરો તો સારો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ગણેશ સ્થાપનાની, કે ભગવાન ગણેશની સ્થાપનાની અંદર તમારે કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ, કયા મંત્રનો જપ કરવો જોઈએ, શું શું વસ્તુ તમે ભગવાન ગણેશને અર્પણ કરી શકો. દર્શક મિત્રો, ભગવાન ગણેશની સ્થાપનાની અંદર તમારે ખાસ કરી અને ફૂલ, અબીલ, ગલાલ, કંકુ, સિંદૂર આ બધી વસ્તુ અર્પણ કરવી જોઈએ. ક્યારે પણ તમારે ભગવાન ગણેશની જે મૂર્તિ છે આ મૂર્તિને તમારા દરવાજાની એક્ઝેક્ટ સામે ક્યારેય બિરાજમાન નહીં કરવાની. બીજા નંબરની અંદર તમારા ઘરમાં એવું શાસ્ત્રોની અંદર એવું વર્ણિત કર્યું છે કે ગણપતિની પીઠમાં દરિદ્રતા છુપાયેલી છે, એટલે બની શકે તો આ દરિદ્રતા તમારા ઘર તરફ ના આવે એટલા માટે પૂર્વ અથવા ઉત્તર દિશાની અંદર તમે બિરાજમાન કરી શકો છો. બીજા નંબરની અંદર ભગવાન ગણેશની જ્યારે તમે સ્થાપના કરો ને મૂર્તિને વિસર્જિત કરો તો આ તમે તમારા ઘરની અંદર આ મૂર્તિને વિસર્જિત કરી શકો છો. માની લો માટીના ગણપતિ હોય તો એ માટીના ગણપતિ બનાવી અને તમારા કુંડા જે તમે ઘરની અંદર અલગ અલગ વૃક્ષોના કુંડા હોય તો એ કુંડાની અંદર એ માટીને તમે પધરાવી શકો છો. માની લો તમે ઘઉંના લોટની જે મૂર્તિ બનાવી છે તો એને પણ તમે તમારા ઘરની અંદર વિસર્જિત કરી શકો છો, જેના દ્વારા પ્રકૃતિની પણ રક્ષા થશે અને તમને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાશે. આજે દર્શક મિત્રો કેવડા ત્રીજ છે. કેવડા ત્રીજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી ને કેવડા ત્રીજનું વ્રત કરવું ઉત્તમ છે. આજે કેવડો સૂંઘવાનો હોય જેનાથી મન ઈપ્સિત ફળની પ્રાપ્તિ થઈ શકે અને ઉત્તમ પ્રકારનું વરદાન પણ આપણને પ્રાપ્ત થઈ શકે. એટલે મનની સમસ્યાઓને દૂર કરવા અને કામને સિદ્ધ કરવા માટે આજે ભગવાન શંકરની આરાધના કેવડા ત્રીજના દિવસે કરવી બહુ ઉત્તમ ગણાય છે. જય ગણેશ. મુકુંદભાઈ, અમરેલીથી એક કોલર છે ચેતનાબેન, એમને સાંભળીએ. હલો હલો ચેતના, જણાવો.
હેલો ચેતનાબેન, હા જય ગણેશ મુકુંદભાઈ. જય ગણેશ. હા બિચારા સંજીવની બેન ક્યારના કહેતા હતા તમે બોલતા જ નહોતા. બોલું શું, અવાજ કપાય છે, કવરેજ નો પ્રોબ્લેમ છે ને એટલે. જન્મ તારીખ સમય સ્થળ બોલો. જન્મ તારીખ છે 10/4/94. 10/4/1994 સમય. સમય બપોરે 2 વાગે ને અમાસ નો દિવસ છે. બપોરે 2 વાગે ને અમાસ નો દિવસ. જન્મ નું સ્થળ વાવડી. વાવડી. કોના વિશે છે આ પ્રશ્ન? માર ભૈલા વિશે. ઓહો, તમારા ભૈલા નું શું પ્રશ્ન, શું પૂછવાનો હતો? એને ધંધો કરે છે પણ કઈ ફળ નથી મળતું, બહુ કામ બહુ મહેનત કરે છે. ચલો હવે આપણે એમના જન્માક્ષર વિશે વાત કરીએ. જો પહેલા નંબરમાં કર્ક લગ્નની કુંડલી છે બેન. કર્ક એટલે ચંદ્રની રાશિ. આપણા ખાસ કરીને આપણા જન્માક્ષર હોય એમાં પણ 5 તત્વને બેલેન્સ કરવાના હોય. પૃથ્વીમાં પણ 5 તત્વને બેલેન્સ કરવાના હોય. જ્યારે કોઈ પણ તત્વ વધી જાય ત્યારે એને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થાય. કર્ક લગ્ન એટલે ચંદ્ર. ચંદ્ર એટલે શરદી, કફ, પિત્તને લગતી સમસ્યાઓ ઉત્પન્ન કરાવડાવે. ભાગ્યસ્થાનની અંદર ચંદ્ર, મંગળ, બુધ અને સૂર્ય, એમાં બુધ અસ્તનો બિરાજ, બુધ નીચસ્થ બિરાજમાન છે, જેના લીધે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એલર્જીને લગતી સમસ્યાઓ ઉત્પન્ન કરાવડાવે. ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં તકલીફ ઉત્પન્ન કરાવડાવે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા હોવા છતાં શંકા, કુશંકાનું પ્રમાણ પણ ક્રિએટ કરાવડાવે. અને 5મે રાહુને લાભ સ્થાનની અંદર કેતુ મહારાજ જે પુષ્કળ મહેનત કરવા છતાં ફળનું પ્રમાણ સ્વલ્પ માત્રામાં અપાવે. તો ઉપાય શું કરવાના? નોટ અને પેન લઈને આપ નોંધી લેશો. નાગ દોષની પૂજા અવશ્ય કરવી જોઈએ. દર મહિનામાં 1 શિવરાત્રી આવે. આ શિવરાત્રીના દિવસે ભગવાન શિવ ઉપર તાંબાનો નાગ, કાળા તલ અને દૂધ અર્પણ કરવા, અને બુધ જે નીચસ્થ બિરાજમાન છે એના માટે ભગવાન ગણેશની આરાધના કરવી ઉત્તમ છે. અને બુધવારે મગ ખાય અને બુધવાર રહેવાથી એમને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, આપણે ઉત્સવ પ્રિય ખલુ માનવાહ. હિન્દુ ધર્મની અંદર ઉત્સવ પ્રિય એટલે કે આપણે ઉત્સવ પ્રિય માણસો છીએ. દરેક તહેવાર આપણે મનાવીએ છીએ અને તહેવારનો આપણે આનંદ લઈએ છીએ, જેના લીધે મેન્ટલી ડિસ્ટર્બન્સની સમસ્યા આપણા ભારતમાં ઓછી ઉત્પન્ન થાય છે. તો આજ ગણેશ ચતુર્થીના અવસર ઉપર ગણેશોત્સવ દરમિયાન 11 દિવસ તમારે શું સાવધાની રાખવી જોઈએ, કયા મંત્રનો રોજને માટે તમારે જપ કરવો જોઈએ જેથી તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય, જોઈએ આપણે આગળ. જય ગણેશ. બરવાડાથી એક કોલર છે, વસંતબેન નામ છે તેમનું. હેલો. હા જય ગણેશ મુકુંદભાઈ. જય ગણેશ બેન. હા મારા બાબા વિશે પૂછું છું. બરવાડાથી બોલું છું. જન્મ તારીખ, સમય અને સ્થળ. જન્મ તારીખ છે 26 જાન્યુઆરી, પહેલો મહિનો 2010. 2010. સમય? સમય છે રાત્રિના 2:24. એટલે બેન 25ની રાત કે 26ની રાત? 26ની રાત. જન્મનું સ્થળ બરવાળા. ઓકે, શું પ્રશ્ન હતો? એનું ભવિષ્ય આગળ કેવું રહેશે, એને ભણતરમાં કેવું રહેશે, એને નોકરીના યોગ્ય છે એનામાં. ઓકે, ચલો હવે આપણે વાત કરીએ આમના જન્માક્ષરની. વૃશ્ચિક લગ્નની કુંડલી છે. વૃશ્ચિક લગ્નની કુંડલીનો અધિપતિ મંગળ મહારાજ ભાગ્યસ્થાનની અંદર નીચસ્થ બિરાજમાન છે. સ્વાભાવિક રીતે નોકરી માટે કર્મસ્થાન અને લાભસ્થાન જોવાનું હોય અને એ નોકરીની અંદર ફાયદો નહીં થાય કે થશે, આ બધી વસ્તુઓ માટે પણ આપણે અલગ અલગ કુંડલીની અંદર સ્થાનો જોઈ શકતા હોઈએ છીએ. હવે આમના જન્માક્ષરની વાત કરીએ તો કર્માધિપતિ સૂર્ય પોતે બિરાજમાન છે. 3જા સ્થાનની અંદર સૂર્ય અને શુક્ર સાથે જે નીચસ્થ મંગળ બિરાજમાન છે. બેન, મહેનત બહુ કરવી પડે, કોન્ફિડન્સ લેવલ ક્યારેક ઘટી જાય. લાભસ્થાનમાં શનિ મહારાજ છે એટલે પોતે પોતાના કેરિયરની અંદર અવશ્ય આગળ વધી શકશે, પોતાના કાર્યોને સિદ્ધ કરી શકશે. પરંતુ બીજા સ્થાનમાં રાહુ અને બુધ બિરાજમાન છે જે ક્યાંક ને ક્યાંક જીવનની અંદર સમસ્યા ઉત્પન્ન કરાવડાવે. શુક્ર અસ્તનો છે ને, શુક્ર સુખનો કારક ગ્રહ છે, સુખ ઓછું છે આવી અનુભૂતિ ઉત્પન્ન કરાવડાવે. તો આ અનુભૂતિને દૂર કરવા માટે રોજને માટે બની શકે તો મા લક્ષ્મીને કમળનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. તમારે બીજા સ્થાનમાં રાહુ મહારાજ નાગદોષની પૂજા કરવી જોઈએ. મંગળવારે મસૂરની દાળ પરિશ્રમ કરતા વ્યક્તિને અપાવવાથી એમના જીવનમાં એમને સારી સફળતા રહેતી જણાશે. દર્શક મિત્રો, ખાસ આપ સર્વનો ઘણો બધો પ્રેમ મળી રહ્યો છે, ઘણો બધો સ્નેહ મળી રહ્યો છે અને ઘણો બધો સહકાર મળી રહ્યો છે. સુરતના દર્શકોએ ઘણો બધો પ્રેમ મને 2 દિવસ સુધી આપ્યો માટે દરેક દર્શક મિત્રોને જય ગણેશ. મુકુંદભાઈ, તુલા અને વૃશ્ચિક રાશિ વિશે હવે વાત કરીએ, કેવો રહેશે દિવસ આજ? દર્શક મિત્રો, વાત આપણે તુલાની કરી રહ્યા છીએ. તુલા રાશિ કે જેના અક્ષર છે ખાસ કરીને ર ને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસમાં આવક પ્રાપ્તિ માટે નવા નવા યોગ બની શકે છે. તમારા જીવનની અંદર તમને સારો લાભ મળતો જણાય. શાસન અને સત્તાનો તમે સહયોગ મેળવી શકો આજના દિવસની અંદર ખાસ કરી, અને તમે તમારા કાર્યોને સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરો તો સારો લાભ મળી શકે. મનની ચંચલિતતા ઉપર
पर तमारे काबू राखवो बहु ज जरूरी छे। भागीदारी वाला कामकाज नी अंदर सावचेती बरतवी अत्यंत जरूरी रहेशे। शू उपाय करवो जोईए जेथी आपने सारो लाभ मळी शके? आजना दिवस नी अंदर भगवान शिव ऊपर अत्तर अर्पण करवू जोईए। नमो भवाय सर्वाय रुद्राय वरदाय च आ मंत्रो द्वारा तमारे अभिषेक करवो जोईए तो अवश्य आपने सारी सफलता मळशे। वात वृश्चिक राशिनी करीए। वृश्चिकना अक्षर जे न ने य जेनो स्वामी बने छे मंगल महाराज। आवा वृश्चिक राशि वाला जातकों माटे आर्थिक बाबतनी अंदर तमने सारो लाभ मळतो जणाय। आजना दिवसनी अंदर नाणाकीय सफलता तमे सारी एवी प्राप्त करी शको। तमे तमारा कार्योने सिद्ध करी शको। वाणी उपर संयम राखवो बहु ज जरूरी छे। आजना दिवसमां कर्कश वाणी तमने समस्या सर्जी शके छे। शुं उपाय करवो के जेथी तमने सुंदर मजानो लाभ मळी शके? आजे भगवान शंकर ने बनी शके तो तमे सुखड़ी नो प्रसाद अर्पण करो। भगवान शिव ना पंचाक्षर मंत्र नो तमे जप करो, अवश्य आपने सारी सफलता मळती जणाशे। दर्शक मित्रों, गणेश चतुर्थी नो उत्सव आवती काल थी चालू थई रह्यो छे, तो खास करी अने भगवान गणेश नी आराधना करवा माटे नो उत्तम दिवस छे। सवारना अथवा बपोरना समये अभिजीत मुहूर्त नी अंदर ज्यारे आप भगवान गणेश नी स्थापना करो त्यारे अखंड दीप नारायण कर्मना बे साक्षी छे, दीप अने सूर्य, तो आ बन्नेनी तमारे पूजा करवी जोईए। घंटड़ी एटले के गरुड़ भगवाननी पूजा अने शंख देवतानी तमारे पूजा करवी जोईए। अने ज्यारे तमे भगवान गणेशनी स्थापना करी लो त्यार बाद तमारे भगवान गणेशनी आरती अने भगवानने थाळ पण अवश्य अर्पण करवो जोईए। रोजने माटे बपोरे सांजे तमारे भगवान गणेशने थाळ अर्पण करवानो छे अने भगवान गणपतिना मंत्रोनो जप करवानो छे। रुद्राक्षनी माळाथी मंत्रोनो जप करी शको छो, तुलसीनी माळाથી મંત્ર જપ કરવાનો નથી। તો કઈ મનોકામના, કયા મંત્રો જોઈએ આપણે આગળ? જય ગણેશ। મુકુદભાઈ રાજકોટ થી કોલર છે ભરતભાઈ, એમને સાંભળી લઈએ। હેલો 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 ભરતભાઈ। હા ભરતભાઈ, ભરતભાઈ ફોન પર વાત કરો ને, ટીવી નો વોલ્યુમ ધીમો કરી દો ભાઈ। 1177 સમય સાંજના આઠ વાગે સોમવાર જન્મનું સ્થળ ચાંદલી। શું પ્રશ્ન હતો ભરતભાઈ? વિચારો જાજા આવે મોઢામાં કઈ ડૂચો ભર્યો અત્યારે? ના લે, હોય તો કાઢી નાખજો ખોટો, કારણ કે આમાં અવાજ થોડોક ઓછો આવે છે। હા, વિચારો જાજા આવે, બીજો કઈ પ્રશ્ન? ધંધા બાબતથી ચાલો હવે આપણે તમારા જન્માક્ષર ની વાત કરીએ। દર્શક મિત્રો, દરેક ગ્રહ આપણા અલગ અલગ અંગો સાથે પણ જોડાયેલો છે અને આપણી અલગ અલગ પ્રકૃતિ સાથે પણ જોડાયેલો છે। કર્ક એટલે કે ચંદ્ર એ મનનો કારક ગ્રહ છે। જ્યારે વ્યક્તિનો ચંદ્ર દૂષિત થતો હોય, તમારા ઘરના ઈશાન ખૂણાની અંદર તમે વધારે વજન મૂકી દેજો, ઈશાન ખૂણામાં વધારે વજન મૂકો એટલે તમારે શું થશે, ક્યાંક ને ક્યાંક તમારા જીવનની અંદર માઇન્ડ તમારો બ્લોક થઈ જશે, કારણ કે વાસ્તુ પુરુષનું મોઢું છે। એવી જ રીતે તમારો ચંદ્ર જ્યારે કર્ક રાશિની અંદર, કર્કનો સ્વામી ચંદ્ર છે, એમાં શનિ મહારાજ બિરાજમાન છે, માઇન્ડ ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનની સમસ્યા ઉત્પન્ન કરાવડાવે, ઘણા બધા નેગેટિવ વિચારો ઉત્પન્ન કરાવડાવે। તમારા જન્માક્ષરની અંદર સૂર્ય, મંગળ અને બુધ આ ત્રણ ગ્રહો સાથે છે। બુધ એમાં હસ્તનો બિરાજમાન છે, વાણીમાં અમુક સમયે કર્કશ શબ્દનો પ્રયોગ થાય, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં તકલીફ થાય, અમુક સમયાંતરે કોન્ફિડન્સ લેવલની અંદર પણ સમસ્યાઓ ક્રિએટ કરાવડાવે ને તમારે કર્જની સમસ્યા ક્યારેક ઉત્પન્ન થઈ શકે, પૈસા કોઈને આપો તો પાછા લેવામાં તકલીફ થાય। હવે જીવનની અંદર ગુરુ કેતુનો વિપ્રચાંડલ યોગ તમારા કર્મસ્થાનની અંદર છે, ભાગ્યાધિપતિ કર્મસ્થાનની અંદર છે। મહેનત કરશો તો અવશ્ય ફળ મળશે, મહેનત કર્યા વગર તમને ફળની પ્રાપ્તિ ઓછી થશે, છતાં પણ ઓછી મહેનતે, વધારે મહેનતે ઓછું ફળ મળી રહ્યું છે, તો એના માટે શું ઉપાય કરવો જોઈએ? ખાસ તમારે જવનો લોટ માછલીને અર્પણ કરવો જોઈએ, એનાથી તમને રાહુને લગતી સમસ્યામાં લાભ મળી શકશે। સૂર્ય મંગળના અંગારક યોગની પૂજા અવશ્ય આપ કરાવી લેજો અને રોજ સવારના પોરમાં ભગવાન સૂર્યને તમે જલ ચડાવજો। આમ તો શાસ્ત્રોમાં એવું કીધું છે કે સૂર્યને જલ ચડાવવાનું હોય તો સૂર્યોદયથી વધીને બે ઘટિકાની અંદર તમે ચડાવી શકો, કારણ કે ત્યારે સૂર્યનો તાપ છે એ શાંત હોય અને એ સમયગાળામાં તમે સૂર્યને જલ ચડાવતા હો તો એમાંથી ભગવાન સૂર્યના દર્શન કરો તો તમારું આજ્ઞા ચક્ર જાગ્રત થાય, અને આજ્ઞા ચક્ર જાગ્રત થાય તો શરીરના સાતે સાત ચક્ર આપણા જાગ્રત થાય। માટે જો રોજ સવારના સૂર્યને જલ ચડાવશો તો આ તમારી સમસ્યામાં તમને રાહત મળતી જણાશે। જય ગણેશ। વધી અને ધન મકર આ બે રાશિ વિશે વાત કરીએ મુકુંદભાઈ। દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ગોચરના ગ્રહોની નવમી રાશિ એટલે કે ધન રાશિ પર કેવી અસર। ધનના અક્ષર જે ભ ધ ફ ને ઢ જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ,
આવા ધન રાશિવાળા જાતકોએ પોતાના વ્યક્તિગત કામકાજની અંદર ધ્યાન આપશો તો આજે પ્રગતિ થવાની સંપૂર્ણ શક્યતાઓ બની શકે છે. આજે મહેનતના પ્રમાણમાં તમને સારું ફળ મળી શકે છે, એટલે આજના દિવસની અંદર કરેલી મહેનત તમારા કાર્યોને સિદ્ધ કરી શકે છે. આજે પરિવારજનોનો તમને સ્નેહ મળશે અને સહકાર મળશે. આમ પણ સંઘે શક્તિ કલો યુગે, કલયુગની અંદર જો પરિવારની અંદર એકતા હોય ને તો આપણે દરેક પ્રકારના કાર્યોને સિદ્ધ કરી શકીએ. આજે વ્યવસાય બાબતની અંદર તમને ઉત્તમ લાભ મળવાની સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. કયો ઉપાય કરવો જોઈએ જેથી તમને સુંદર મજાનો લાભ મળી શકે? આજના દિવસની અંદર ભગવાન શિવને તમારે કાળા તલ અને દૂધનો અભિષેક કરવાનો છે. મહેશાનના પરો દેવો મહિમનો ના પરાસ્તુતિ, અઘોરાનના પરો મંત્રો નાસ્તિતત્વમ ગુરો પર, એટલે કે મહિમ્ન સ્તોત્ર દ્વારા અભિષેક કરવાથી તમારા જીવનમાં તમને સારી સફળતા મળી શકશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. હવે મકર રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર તમને અનુકૂળતા રહેશે. તમારી રાશિમાં જ શનિ મહારાજનું ભ્રમણ ચાલી રહ્યું છે, જેના લીધે તમને કામકાજના સ્થળે આનંદ મળી શકે છે. શનિ કર્મનો કારક છે, તમારા કર્મો દ્વારા તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો. ભાગ્યમ ફલતી સર્વત્રમ, આજે તમને ભાગ્યોદયનો તક મળી શકે છે અને ભાગ્ય દ્વારા તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકો. આજે તમારી જીવન સાથી સાથે, પ્રિયજનો સાથે ઉત્તમ સ્નેહ અને સહકાર મળતો જણાય. શું ઉપાય કરવો જોઈએ? ભગવાન ગણેશને દુર્વા કેતા ધ્રોકડ કેતા જે ધરો અર્પણ કરો, સિદ્ધિ વિનાયકાય નમઃ મંત્રનો જપ કરો, અવશ્ય તમને સારી સફળતા મળી શકશે. જય ગણેશ. અમરેલીથી એક કોલર છે વંદનાબેન, એમને પણ સાંભળીએ. હેલો હેલો હેલો. હાજી વંદનાબેન, જણાવો. હા, મારે મારા સન માટે પૂછવાનું છે. જન્મ તારીખો? હા, એમની જન્મ તારીખ છે 28/4/2010. સમય જન્મનો? સમય છે એના 7:55 અને જન્મ સ્થળ છે અમરેલી. હાજી. એમનો પ્રશ્ન એ હતો કે તેને ભણવામાં જરા પણ રસ નથી અને વાત વાતમાં ગુસ્સો બહુ થઈ જાય છે, ગુસ્સો આવી જાય છે એકદમથી. તમારે તમારા બાળકને શું બનાવવું છે? એટલે બનાવવા માટે તો કશું એવું વિચારેલું નથી, પણ એના લાયક અત્યારના સમય પ્રમાણે ભણે અને થોડું એને સ્ટેટસ પ્રમાણે આમ થોડું વ્યવસ્થિત રહે એમ. ચલો હવે આપણે જન્માક્ષર વિશે વાત કરીએ. દર્શક મિત્રો, આપણે દરેક વ્યક્તિ, મારાથી લઈને દરેક વ્યક્તિ એવું વિચારતા હોય છે કે એનો બાળક ખાસ કરીને જીવનની અંદર સારો લાભ મળે, સારો એન્જિનિયર બને, સારો ડોક્ટર બને. પરંતુ જીવનમાં સ્પોર્ટ્સને પણ એટલું જ મહત્વ આપવું જોઈએ. જો તમે ઇતર પ્રવૃત્તિની અંદર, ઇતર એક્ટિવિટીઝની અંદર તમે તમારું બાળકની અંદર એને રુચિ છે, એના ગ્રહો કહે છે અને તમે આગળ નથી વધારતા, તો કોઈ વ્યક્તિ સચિન તેંડુલકર ન બનતો હોય, કોઈ વ્યક્તિ છે એ અલગ અલગ ક્ષેત્રની અંદર પોતાની સફળતા ન મેળવી શકતો હોય. તો હવે તમારા બાળકની વાત કરીએ. શુક્ર અને કેતુબેન પહેલા સ્થાનમાં સાથે છે, ચોથા સ્થાનની અંદર સિંહ રાશિનો સૂર્ય બિરાજમાન છે, બારમા સ્થાનની અંદર મેષ રાશિના સૂર્ય અને ગુરુ બિરાજમાન છે, એટલે કે સૂર્ય અને મંગળનો પરિવર્તન યોગ થાય છે. ટેકનોલોજી પ્રત્યેનું આકર્ષણ વધારે રખાવશે. ક્યાંક ને ક્યાંક જીવનની અંદર શુક્રનો સારો છે, એટલે માની લો કે શુક્રને લગતો પોતે એની અંદર એને રુચિ વધારે પડતી ક્રિએટ કરાવડાવે. માની લો ડાન્સિંગ છે, સિંગિંગ છે, એક્ટિંગ છે, કોમ્પ્યુટરને લગતું છે, આ બધી વસ્તુની અંદર પોતે પોતાનું કેરિયર બનાવી શકે એમ છે. હવે ગુરુ બારમે બેઠો છે, ગુરુ આઠમા સ્થાનનો અને લાભસ્થાનનો અધિપતિ થઈને બારમે છે અને બુધ ઓલરેડી આનો નીચસ્થ બિરાજમાન છે, એટલે આનો જે માઇન્ડ છે એ માઇન્ડ અભ્યાસની અંદર નહીં રહે, ઇતર એક્ટિવિટીઝની અંદર રહેશે. એટલે તમે તમારા બાળકને, સૂર્ય સારો છે, પરિવર્તન યોગ છે, એટલે ઇતર એક્ટિવિટીઝમાં આગળ વધારો. બને તો એને બહાર લેણા દેણી બહુ સારી છે, એટલે બહાર એને મૂકો તો અવશ્ય એના જીવનમાં પોતે સારી સફળતા મેળવી શકશે. જય ગણેશ. કુંભમાં હવે છેલ્લી બે રાશિ કુંભ અને મીન વિશે વાત કરીએ. દર્શક મિત્રો, વાત કુંભની કરીએ. કુંભના અક્ષર ગ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવા કુંભ રાશિવાળા જાતકો માટે તમારી રાશિમાં ગુરુ મહારાજનું ભ્રમણ ગોચરમાં ચાલે છે, જેના લીધે સકારાત્મક વિચારધારા તમને લાભ કરાવડાવશે. કોઈ વસ્તુ અશક્ય નથી, દરેક વસ્તુને તમે શક્ય બનાવી શકો છો અને એમાં પણ આજે પ્રેમ પ્રસંગોમાં પણ તમને અનુકૂળતા રહેતી જણાય. આજે તમારે તમારા સ્વાસ્થ્ય અંગે પરેજી રાખવી બહુ જરૂરી છે. ખાન પાનમાં પરેજી રાખજો, ખોટું ટેન્શન ના લેતા તો અવશ્ય તમને લાભ મળી શકે. પરિવારની અંદર સ્નેહ મળી શકે, પરંતુ એ સ્નેહની અંદર સાધારણ ક્લેશ સર્જાય અને જ્યાં પ્રેમ હોય ત્યાં થોડોક ઝઘડો હોય તો આ ઝઘડાને તમારે શાંતિથી દૂર કરવો જરૂરી. કયો ઉપાય કરવો જોઈએ? આજે બની શકે તો ભગવાન ગણેશની આરાધના કરો, ભગવાન ગણેશને ગોળ અને ઘીનો પ્રસાદ અર્પણ કરો, અવશ્ય લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ.
આવા મીન રાશિવાળા જાતકોને આર્થિક ક્ષેત્રની અંદર તમને અનુકૂળતા રહેતી જણાશે। આજના દિવસની અંદર તમારા ધારેલા કામોને અવશ્ય તમે સિદ્ધ કરી શકો, પરિવારજનોનો પણ તમને સ્નેહ અને સહકાર પ્રાપ્ત થતો જણાય। આજે ખાસ કરીને જે મીન રાશિવાળા જાતકો છે ને, વ્યવસાયની અંદર સામાન્ય ચિંતાનું પ્રમાણ પણ રહેતું જણાશે। શું ઉપાય કરવો જોઈએ? ભગવાન ગણેશની રિદ્ધિ સિદ્ધિ સાથે પૂજા કરી પીળા કલરના પુષ્પ અને લાલ કલરના પુષ્પ ભગવાનને અવશ્ય તમારે અર્પણ કરવા જોઈએ, જેથી આપને સારો લાભ મળી શકે। દર્શક મિત્રો, આપણે ઉત્સવ પ્રિય વ્યક્તિ છે ને, જ્યારે ચોથથી ચતુર્દશી સુધીનો દિવસ એની અંદર આપણે ગણેશોત્સવ મનાવવા જઈ રહ્યા છીએ, તો આ સમયગાળા દરમિયાન ઘરની અંદર શાંતિનું વાતાવરણ જાળવવું જોઈએ। આ સમયગાળા દરમિયાન ઘરમાં સાફ સફાઈનું બિલકુલ ધ્યાન કરવું રાખવું જોઈએ। યથા દેહે તથા દેવે, જેવી આપણે જરૂરિયાત છે એવું આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ। આપણે સારી વસ્તુ જોઈએ છે તો ભગવાનને પણ સારી વસ્તુ અર્પણ કરવી જોઈએ। તો આવી વસ્તુ કરવાથી, કારણ કે તમે નાના બાલ ગણેશ ઘરે લઈ આવો છો એટલે તમે એની વ્યવસ્થિત પૂજા કરશો, વ્યવસ્થિત મનોકામના સિદ્ધિ માટે ભગવાનની આરાધના કરશો, તો અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે। જય સ્વાગત છે। હવે વાત કરીએ શુભત્વ અશુભત્વ દાન અને મંત્રની। મુકુંદભાઈ, દર્શક મિત્રો વાત કરી રહ્યા છે આજે શું કરવું જેથી તમને સારી સફળતા મળી શકે। આજે દત્ત બાવનીનો પાઠ કરવો જોઈએ। જય યોગેશ્વર દત્ત દયાળ તું જ એક જગમાં પ્રતિપાળ, દત્ત બાવનીના 11 પાઠ કરવાથી તમારા કાર્યો સિદ્ધ થશે ને દત્ત ભગવાન તમને સારી સફળતા આપશે। વાત કરી આજે શું ન કરવું જોઈએ। આજના દિવસની અંદર વાણીનો દુરુપયોગ ન કરવો જોઈએ। એસી બાની બોલીએ, આજે વાણી મધુર રાખવાથી તમને સારો લાભ મળે। આજે કયા મંત્રનો જાપ તમને સારી સફળતા અપાવશે? ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ, આ મંત્ર તમારા જીવનમાં સફળતા અપાવશે। ગુરુની ખોટ પુરુષને સારો લાભ અપાવશે। પીળી વસ્તુનું દાન તમને સારી સફળતા અપાવી શકે છે। જય ગણેશ। તો દર્શક મિત્રો, આપ અમારા આ કાર્યક્રમમાં આપની સમસ્યા જણાવવા માંગતા હોવ તો તે માટે પત્ર પણ લખી શકો છો અને પત્ર માટે સરનામું નોંધી લેશો। મુકુંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર તમામ માહિતી માટે, ધન્યવાદ। તો આજે આ કાર્યક્રમમાં બસ આટલું જ। આવતીકાલે આ જ સમય પર ફરીથી મળીશું, પરંતુ આપ જો મુકુંદભાઈ સાથે રૂબરૂ સંપર્ક કરવા માંગતા હો તો તે માટે એમનું પણ સરનામું નોંધી લેશો। હું લઈશ રજા। જય ગણેશ।